નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આર્ય એજ્યુકેશનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર 2023 અંતર્ગત ધોરણ 8 વિષય સામાજિક વિજ્ઞાનના પેપરનું અહીં આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. પેપર જે છે એ તમારું 80 ગુણનું રહેશે અને સમય રહેશે 3 કલાક. પ્રશ્ન 1. આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. યુરોપની પ્રજાને ભારતના મરી મસાલાની ખૂબ જ જરૂર શા માટે હતી? તો જવાબ આવશે બી, માંસ સાચવવા. તમારે જવાબ કરીને બી, માંસ સાચવવા એવી રીતે પૂરું લખવાનું છે. ત્યારબાદ જોઈએ નીચેનામાંથી ભારત આવવાનો જળમાર્ગ કોને શોધ્યો હતો? તો આપણો જવાબ છે સી, વાસ્કો દ ગામા. અંગ્રેજોને દીવાની સત્તા મળતા બંગાળમાં કઈ પદ્ધતિ અમલમાં આવી છે? તો ઓપ્શન ડી, દ્વિમુખી શાસન પદ્ધતિ. બક્સરના યુદ્ધ પછી અંગ્રેજોને કયા વિસ્તારના દીવાની અધિકારો પ્રાપ્ત થયા? તો બંગાળ, બિહાર અને ઓરિસ્સાના. ડચ લોકો ક્યાંના વતની હતા? તો ઓપ્શન એ, હોલેન્ડના વતની હતા. ત્યારબાદ જોઈએ બ, નીચે આપેલા પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો. યુરોપના લોકોને ભારત આવવાનો જળમાર્ગ શોધવાની જરૂરિયાત શા માટે પડી? તો ઉત્તર જોઈએ, પ્રાચીન કાળથી ભારત અને યુરોપના દેશો વચ્ચે મોટા પાયે વેપાર ધંધો ચાલતો હતો. એ સમયે યુરોપના બજારોમાં ભારતીય મરી મસાલા, તેજાના, સુતરાઉ કાપડ, રેશમી કાપડ, ગળી, સુરોખાર, ઇમારતી લાકડા, અફીણ વગેરેની ખૂબ જ પ્રમાણમાં નિકાસ થતી હતી. પૂર્વ પશ્ચિમ દેશો વચ્ચેનો વેપાર મધ્ય એશિયાના જમીન માર્ગે થતો હતો. તે સમયે કોન્સ્ટેન્ટિનોપલ શહેર ભારત અને યુરોપ વચ્ચે જમીન માર્ગે ચાલતા વેપારનું મુખ્ય મથક હતું. ઈસવીસન 1453માં તુર્કોએ યુરોપનું પ્રવેશ દ્વાર ગણાતું એ શહેર જીતી લીધું. પરિણામે યુરોપના દેશોનો ભારત સાથેનો વેપાર બંધ થઈ ગયો, માલ જતો બંધ થઈ ગયો. તેથી યુરોપની પ્રજા મહદઅંશે માંસાહારી હોવાથી માંસ સાચવવા તેને ભારતના મરી મસાલાની અત્યંત આવશ્યકતા હતી. આમ ભારતના મરી મસાલા, તેજાના, સુતરાઉ કાપડ વગેરે વિના ચાલી શકે તેમ નહોતું. તેથી યુરોપિયન પ્રજાને ભારત આવવાનો જળમાર્ગ શોધવાની ફરજ પડી. પ્રશ્ન 2નો અ, સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. તો કે રૈયતવારી પદ્ધતિ, તો ત્યાં આવશે થોમસ મુનરો અધિકારીએ દાખલ કરી હતી. ગળી ઉત્પાદનની, તો રૈયતી પદ્ધતિમાં ગળીના પાકને બાંધ્યા ભાવે કારખાનેદારોને આપવામાં આવતો હતો. ત્રીજું, ત્યાં આવશે કાયમી જમાબંધી પદ્ધતિમાં નિશ્ચિત કરેલું મહેસૂલ જમીનદારને આપવું પડતું હતું. ત્યારબાદ જોઈએ ઉલગુલ ચળવળનું નેતૃત્વ કોણે લીધું હતું? તો જવાબ આવશે બિરસા મુંડા. પાંચ, ઝારખંડ રાજ્યમાં હજારીબાગની આસપાસ, તો ત્યાં આવશે સંથાલ જાતિના આદિવાસીના સમૂહો રહેતા હતા. હવે જોઈએ પ્રશ્ન બ, કાયમી જમાબંધી પદ્ધતિમાં ખેડૂતોનું શોષણ કેવી રીતે થતું હતું સમજાવો. કાયમી જમાબંધી પદ્ધતિમાં ખેતરમાં પાકનું ઉત્પાદન થાય કે ન થાય ખેડૂતોને નિશ્ચિત કરેલું મહેસૂલ જમીનદારને આપવું પડતું. તેથી જમીનદાર તેમના પર જોર જુલમ કરીને મહેસૂલ વસૂલ કરતો હતો. આ રીતે કાયમી જમાબંધી પદ્ધતિમાં ખેડૂતનું શોષણ થતું હતું. પ્રશ્ન 3નો અ, 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામનું તાત્કાલિક કારણ? ઓપ્શન બી, ચરબીવાળા કારતુસ. 1857ના સંગ્રામના પ્રથમ શહીદ ડી, મંગળ પાંડે. બિહારના સ્વાતંત્ર્ય સંગ્રામના નેતા ઈ, બેગમ હજરત મહલ. લખનૌના સ્વાતંત્ર્ય સેનાના નેતા ઓપ્શન એ, કુંવરસિંહ. હવે જોઈએ બ, આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો. કુલ ગુણ છે 4. અને વિદ્યાર્થી મિત્રો, આ પેપરમાં તમે જોઈ શકો છો બધા જ પ્રશ્ન ફરજિયાત છે, એક પણ પ્રશ્નમાં ઓપ્શન આપેલો નથી. 1857ના સંગ્રામના તાત્કાલિક કારણ વિશે સમજાવો. તો અંગ્રેજ સરકારની ભારતીય લશ્કરે નવી એનીફિલ્ડ રાઇફલ આપવાનું નક્કી કર્યું. આ રાઇફલમાં વપરાતી કારતૂસનો ઉપયોગ કરતી વખતે તેના ઉપરના ભાગે આવેલી કેપને દાંત વડે તોડવાની હતી. જાન્યુઆરી 1857ના બંગાળના સૈનિકો એવી અફવા ફેલાય કે કેમ્પમાં કેપ જે છે તેમાં ગાય અને ડુક્કરની ચરબીનો ઉપયોગ થાય છે. હિન્દુઓ માટે ગાયનું અને મુસલમાનો માટે ડુક્કરનું માંસ વર્જનીય છે, એટલે કે પ્રતિબંધ છે. આથી ભારતીય સૈનિકો લાગ્યું કે અંગ્રેજો તેમને ધર્મ ભ્રષ્ટ કરવા માગે છે. તેથી તેમણે કારતૂસો વાપરવાનો ઇનકાર કરી સંગ્રામની શરૂઆત કરી. આમ એનફિલ્ડ નામની રાઇફલ ઈસવીસન 1757ના સંગ્રામનું તાત્કાલિક કારણ હતું. ત્યારબાદ જોઈએ બીજો પ્રશ્ન, 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામના ગુજરાતના કયા કયા સ્થળો જોડાયેલા હતા? તો તેમાં અમદાવાદ, લુણાવાડા, પાટણ, આણંદ, દ્વારકા, ઓખા, વિજાપુર, ખેરાળુ, સાબરકાંઠા વગેરે સ્થળો તેમજ મહીસાગર જિલ્લાનો પાંડરવાડા વિસ્તાર જોડાયેલો હતો. પ્રશ્ન 4, ખરા ખોટા. ફોર્ટ વિલિયમ કિલ્લો પાછળથી કોલકાતા શહેર તરીકે વિકાસ પામ્યો? ખરું. નાગરપુર સહેલ ભારતનું માન્ચેસ્ટર? ખોટું.
મુગલ યુગમાં સુરત પૂર્વ ભારતનું, ખોટું, કારણ કે આપણે સુરત ક્યાં આવેલું છે? પશ્ચિમમાં, બરોબર. ભારત સૌ પ્રથમ કાપડ મિલ ઈસવીસન 1854માં મુંબઈમાં શરૂ થઈ, ખરું. નવી દિલ્હીમાં લાલ કિલ્લો, ચાંદની ચોક, જામા મસ્જિદ આવેલા છે, તો એ પણ આવશે, ખરું. હવે જોઈએ પ્રશ્ન બના આન્સર. પ્રશ્ન એક, ભારતમાં સૌ પ્રથમ રેલવેની શરૂઆત ક્યારે થઈ? તો ભારતમાં સૌ પ્રથમ રેલવેની શરૂઆત 16 એપ્રિલ 1853 ના રોજ મુંબઈ અને થાણા વચ્ચે થઈ. બીજો પ્રશ્ન, મુગલ સમયમાં સુરતનો વિકાસ કેવો થયો હતો? તો 1573માં મુગલ બાદશાહ અકબરે સુરત જીત્યું હતું. મુગલ યુગમાં સુરત એક આંતરરાષ્ટ્રીય બંદર હતું, ત્યાં બધા જ ધર્મ અને જાતિના લોકો રહેતા હતા. સુરતમાં આ સમયે વસ્ત્ર ઉપર ઝરીકામ થતું હતું, જે ખૂબ જ પ્રખ્યાત હતું. ત્રીજો, અંગ્રેજ શાસન દરમિયાન ભારતના ગામડા પડી ભાંગ્યા. તો અંગ્રેજ શાસન દરમિયાન ભારતના ગૃહ ઉદ્યોગો, હસ્ત ઉદ્યોગો તેમજ ખેતીની દુર્દશા થતા ભારતના ગામડા પડી ભાંગ્યા. પ્રશ્ન 5, મને ઓળખું. હું કુદરતી રીતે મળી આવતું તેમજ કોઈ પણ પ્રક્રિયા વિના ઉપયોગમાં લઈ શકાતું સંસાધન છું, સર્વ સુલભ સંસાધન. હું સમગ્ર વિશ્વમાં જ્વલલે જ એક જ જગ્યાએ મળી આવતું સંસાધન, તો એકલ સંસાધન. હું મર્યાદિત સ્થાનો પરથી જ પ્રાપ્ત થતું સંસાધન છું, તો વિરલ સંસાધન. હું પૃથ્વીની સપાટીનો 29% ભાગ રોકું છું, ભૂમિ. હું એક વખત વપરાયા બાદ નજીકના ભવિષ્યમાં ફરીથી નિર્માણ શક્ય નથી, બિન નવીનીકરણીય સંસાધન. મારા લાંબા ગાળાના વપરાશથી જમીનની ગુણવત્તામાં ઘટાડો થાય છે, રાસાયણિક ખાતર. પ્રશ્ન 6, નવીનીકરણીય સંસાધન અને બિન નવીનીકરણીય સંસાધનનો તફાવત આપો. તો તફાવત જોઈએ. નવીનીકરણીય સંસાધન, તો તે પોતાની મેળે ચોક્કસ સમયગાળામાં વપરાતી હિસ્સાની પૂર્તિ કરે છે, અર્થાત અખૂટ છે. તે એકવાર વપરાઈ ગયા પછી નજીકના સમયમાં તેનું પુનઃનિર્માણ અશક્ય છે, જે બિન નવીનીકરણીય સંસાધન છે. ઝાડપાન, પશુ પક્ષીઓ, પ્રાણીઓ, સૂર્યપ્રકાશ, પવન વગેરે નવીનીકરણીય સંસાધન છે, જ્યારે ખનિજ કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ, પરમાણુ ખનિજો વગેરે બિન નવીનીકરણીય સંસાધન છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન 7. હવે અહીં આપણે પવન ઉર્જા ઉત્પન્ન કરતા દેશો, તેમાં આવશે ડેનમાર્ક, જર્મની અને સ્પેન. ભરતી ઉર્જા ઉત્પન્ન કરતા દેશોમાં આવશે ફ્રાન્સ અને રશિયા. બરાબર, આ રીતે આપણે આન્સર લખવાનો છે. ત્યારબાદ જોઈએ દુનિયાના રેખાંકિત નકશામાં આપણે અહીં જે 5 વિગત આપેલી છે તે દર્શાવવાની છે. બ જોઈએ, દુનિયાના રેખાંકિત નકશામાં નીચે આપેલી વિગતો દર્શાવો. જેમાં પહેલું છે દક્ષિણ અમેરિકા ખંડ. તો વિદ્યાર્થી મિત્રો, તમને જો નકશો પૂછાશે તો તમને નકશો આપવામાં આવશે. બરોબર, આપણને કહ્યું છે કે ભાઈ કયો ખંડ આપણે શોધવાનો છે, તો કે ખંડ જે છે એ છે દક્ષિણ અમેરિકા ખંડ. તો તમે જોઈ શકો છો અહીં આપણે દક્ષિણ અમેરિકા ખંડ દર્શાવી શકીએ. ત્યારબાદ વચ્ચે, સૌથી વચ્ચે શું આપેલું છે, તો કે વિષુવવૃત્ત. તમે જોઈ શકો છો નકશામાં બરોબર વચ્ચે આ જે લાઈન છે વિષુવવૃત્તની છે. બરોબર, એની ઉપર જે લાઈન છે એ કર્કવૃત્ત છે, આ મકરવૃત્ત છે. તો પરીક્ષામાં કોઈ પણ આપણને પૂછી શકે. ત્યારબાદ નકશામાં તમને કીધું છે પેટ્રોલિયમ ઉત્પાદકનું એક ક્ષેત્ર તમારે દર્શાવવાનું છે, તો તેમાં તમે ઈરાન, ઇરાક, સાઉદી અરબ કોઈ પણ દેશ દર્શાવી શકો. કોલસો ઉત્પાદનનું એક ક્ષેત્ર, ત્યાં આપણે પશ્ચિમ બંગાળનું રાણીગંજ દર્શાવી શકીએ. ગુજરાતનું પ્રખ્યાત તેલ ક્ષેત્ર, તો ત્યાં આપણે ભરૂચ જિલ્લાનું અંકલેશ્વર દર્શાવી શકીએ. બરોબર, અને આ જે નકશો જે છે તમારી પાઠ્યપુસ્તકમાંથી જ લીધેલો છે, જેમાં આ નિશાન છે એ બધા કોલસો દર્શાવે છે, અને જે ત્રિકોણ છે એ ખનિજ તેલ દર્શાવે છે. તો આપણે એના આધારે પણ નકશામાં કોલસો અને પેટ્રોલિયમ પેદાશવાળો કોઈ પણ દેશ દર્શાવી શકીએ. ત્યારબાદ જોઈએ એના પછી આપણે પ્રશ્ન 8, જેમાં આપણને ટોટલ 3 પ્રશ્ન આપેલા છે. પહેલું, ચેક ડેમ એટલે શું? તો નદી, ઝરણા કે વહેણનું પાણી વહી જતું અટકાવવા તેની આગળ પાકો બંધ બાંધવામાં આવે છે, તેને ચેક ડેમ કહે છે. ચેક ડેમ બાંધવાથી કૂવા અને બોરના તળ ઊંચા આવે છે. બીજું, ખેતીમાં ટપક પિયત પદ્ધતિની શ્રેષ્ઠ પિયત પદ્ધતિ છે સમજાવો. તો ટપક સિંચાઈ પદ્ધતિમાં પાણીની બચત થાય છે અને પોષક દ્રવ્યો ધીમે ધીમે છોડના મૂળ સુધી પહોંચે છે, અને આ પ્રક્રિયામાં જમીનની ઉપલી સપાટીથી અંદરની સપાટી સુધી અસર કરે છે. બાષ્પીભવન ઓછું કરી છેક મૂળ સુધી સીધું જ પાણી પહોંચાડવાનું છે. પરિણામે પાણી અને પોષક તત્વોની એક સરખા પ્રમાણમાં દરેક છોડના મૂળમાં જાય છે. આથી આપણે કહી શકીએ ટપક સિંચાઈ પદ્ધતિ શ્રેષ્ઠ છે. ત્રીજું, ખેતીમાં ફુવારા પિયત પદ્ધતિનો ઉપયોગ કરવાથી ફાયદા. તો ફુવારા પિયત પદ્ધતિનો ઉપયોગ ઘણું રહેણાંક વિસ્તાર, ઔદ્યોગિક એકમો અને કૃષિ ક્ષેત્રે થાય છે. વળી જ્યાં ઉબડખાબડ જમીન છે, રેતાળ જમીન છે અને ટૂંકા ગાળે વવાતા પાકો માટે તે ઉપયોગી છે. તેમાં આ મુજબના પાકો લઈ શકાય છે. ટૂંકમાં
ફુવારા પિયત પદ્ધતિથી પાણીનો બચાવ અને જમીનની ગુણવત્તાની જાળવણી થાય છે. પ્રશ્ન 9નો અ બંધારણની શરૂઆત અમુકથી થાય છે. ભારત ધર્મની દ્રષ્ટિએ બિન સાંપ્રદાયિક રાષ્ટ્ર છે. બંધારણની ખરડા સમિતિના અધ્યક્ષ ડોક્ટર આંબેડકર હતા. આપણા દેશની સંઘ સરકારની કેન્દ્ર સરકાર પણ કહે છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન બ લોકશાહીની વ્યાખ્યા અને બંધારણ એટલે શું. કુલ ગુણ છે 4. તો લોકશાહી એટલે લોકોનું, લોકો દ્વારા અને લોકો માટે ચાલતું શાસન એટલે લોકશાહી. કોઈ પણ દેશનું શાસન ચલાવવા માટે ઘડવામાં આવેલા નિયમોના વ્યવસ્થિત સંગ્રહને દેશનું બંધારણ કહેવામાં આવે છે. પ્રશ્ન 10. કયા કાર્યોને તમારી દ્રષ્ટિએ બાળમજૂરી ગણાવી શકાય અને સ્વતંત્રતાનો હક? તો પહેલો પ્રશ્ન આપણે લખીએ, કારખાનામાં કરવામાં આવતી મજૂરી, પછી ખેત મજૂરીએ બાળકોને આપણે મોકલીએ છીએ દુકાન પર કરવામાં આવતી મજૂરી, હોટલોમાં બાળકો દ્વારા વાસણ સાફ કરવા, આ વગેરે મારી દ્રષ્ટિએ બાળ મજૂરી ગણાવી શકાય. બરોબર, 6 થી 14 વર્ષના, જે 14 વર્ષથી નાના બાળકો છે તેના કોઈ પણ જગ્યાએ આપણે કામ કરવા મૂકીએ તો તે બાળ મજૂરી ગણાય. સ્વતંત્રતાના હક દ્વારા તમને કઈ સ્વતંત્રતા મળેલ છે? તો સ્વતંત્રતાના હક દ્વારા મને મારા વિચારો અભિવ્યક્ત કરવાની સ્વતંત્રતા મળી છે. હું સમગ્ર ભારતમાં ગમે ત્યાં ફરી શકું છું. ભારતના કોઈ પણ રાજ્યમાં વસવાટ કરી શકું છું. હું ભારતના કોઈ પણ રાજ્યમાં વ્યવસાય પણ કરી શકું છું. પ્રશ્ન 11. બંધબેસતા જોડકા જોડું લોકસભાની સભ્ય સંખ્યા, ઓપ્શન બી 545, રાજ્યસભાની સભ્ય સંખ્યા ડી 250 સભ્યો, લોકસભામાં ગુજરાતની બેઠક તો 26, બરાબર ઈ 26, રાજ્યસભામાં ગુજરાતની બેઠક એ 11 બેઠકો. ખરા ખોટા જોઈએ તો લોકસભામાં સભ્ય બનાવવા 35 કે 35થી વધુ ઉંમર હોવી જોઈએ, ખોટું. આપણા દેશનું સંસદ ભવન દિલ્હીમાં છે, ખરું. લોકસભાને કાઉન્સિલ ઓફ સ્ટેટસ પણ કહેવામાં આવે છે, ખોટું. 4. લોકસભાને રાજ્ય સરકાર કરતા ઓછા અધિકારો મળેલા છે તો ખોટું, કારણ કે લોકસભાને વધારે અધિકારો મળેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 8 વિષય સામાજિક વિજ્ઞાનના SS ના પેપરનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. અને વિદ્યાર્થી મિત્રો, આ જે છે એ તમારું પ્રેક્ટિસ પેપર છે.